हेलो फ्रेंड्स, जय श्री कृष्ण बधाने। सुमिता किचन कॉर्नर में तमारुं स्वागत है। आज आपणे बनावीशुं गिरनारी कावो। तो आज हूँ तमारी साथे भवनाथनो स्पेशल गिरनारी कावानी रेसिपी शेर करीश। तो हूँ जूनागढ़थी बिलोंग करूँ छूं अने अमारा भवनाथमां आ कावो खूब ज फेमस है। तो अत्यारे ऋतु थोड़ी चेन्ज थई गई है अने थोड़ो थोड़ो ठंडीनो पण अनुभव थाय छे અને આ તહેવારોને કારણે થોડું ખાણીપીણી અને ઉજાગરા પણ થયા હોય છે, તો તેને કારણે આપણે થોડો ગળામાં પણ પ્રોબ્લેમ હોય છે। તો ચાલો બનાવીએ શરદી અને ઉધરસમાં રાહત આપે તેવો ગરમા ગરમ ગિરનારી કાવો। જો રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો કાવો બનાવવા માટે આપણે આ રીતે ફ્રેશ ફોદીનો લીધો છે, સંચળ પાવડર લીધો છે, 8 થી 10 તુલસીના પાન લીધા છે, 1/4 ટીસ્પૂન કોફી પાવડર લીધો છે, एक मोटी चमची आ रीते बूंदाणा लीधा छे। तो आ बूंदाणा कावानो मेन इन्ग्रेडियंट्स छे। तो आ रीतना बूंदाणा होय छे। तो आ बूंदाणा कावामां खूब ज जरूरी होय छे। तो तमने आ बूंदाणा कोईपण गांधीनी दुकाने इजीली मळी रहेशे। अने साथे साथे एक मोटी चमची आखा तीखा लीधा छे। आ रीते લીંબુ लीधा छे, आदुनो टुकड़ो लीधो छे। तो कावो बनाववा माटे आपणे सौथी पहेला बूंदाणाने शेकवाना छे। तो आपणे गैसनी फ्लेम मीडियम राखीने बूंदाणाने शेकी लेशुं। तो आ रीते बूंदाणा थोड़ा शेकाशे तो तेनी स्किन अलग थवा लागशे। तो हवे आपणा बूंदाणा शेकाई गया छे। गैसनी फ्लेम बंध करीने बूंदाणाने आपणे प्लेटमां काढी लेशुं अने तीखाने आपणे दरदरा वाटी लेशुं। तो तीखा आ रीते आपणे वाटी लीधा छे, तेने आपणे काढी लेशुं अने साथे साथे आपणे बूंदाणाने पण आ रीते वाटवाना छे। तो बूंदाणा शेकाई गया छे अने तेनी स्किन पण इजीली નીકળી ગઈ છે, તો તેને પણ આપણે વાટી લેશું। તો આ રીતે આપણે બૂંદાણાને પણ દરદરા વાટી લીધા છે। તો અત્યારે આપણે 4 વ્યક્તિ માટેનો કાવો બનાવીએ છીએ। તો આ રીતે આપણે પેનમાં 4 કપ પાણી લઈ લેશું। તેમાં આપણે વાટેલા બૂંદાણા એડ કરી દેશું, વાટેલા તીખા પણ એડ કરી દેશું, તુલસીના પાન એડ કરશું। તો ફોદીનાના પણ આપણે આ રીતે ફ્રેશ પાન કાઢી લીધા છે, તેને પણ આપણે થોડો તોડીને એડ કરી દેશું। આ રીતે તોડીને એડ કરવાથી તેની ફ્લેવર ખાવામાં ખૂબ જ સરસ આવશે। આદુના ટુકડાને આ રીતે ખમણીને એડ કરશું। वन-4 टीस्पून कॉफी पाउडर एड करशुं। बधुं बराबर मिक्स करी लेशुं। तो 7 થી 8 मिनिट आ रीते आपणे कावाने उकळवा देशुं। त्यारबाद तेमां आपणे संचळ पाउडर एड करशुं। स्वाद प्रमाणे मीठું एड करशुं। तो संचळ अने मीठું तमारे तमारा टेस्ट प्रमाणे एड करवानुं छे। हवे आपणे कावाने आ रीते गैसनी फ्लेम मीडियम राखीने 8 થી 10 मिनिट उकळवा देशुं। तो कावा आ रीते एकदम सरस उकळी जाय त्यारबाद आपणे गैसनी फ्लेम बंध करी देशुं अने कावाने गरमा गरम सर्व करशुं। तो सर्व कई रीते करवो ते आपणे जोई लेशुं। तो भवनाथमां आ रीते प्यालीमां कावो मळे छे। तो अत्यारे आपणे आ रीते कपमां सर्व करीए छीए। तो सौथी पहला आपणे कपमां आ रीते संचळ पाउडर एड करी देशुं। तो संचळ पाउडर अने मीठું તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો। બધા પ્યાલીમાં મીઠું પણ એડ કરી દેશું। હવે તેમાં આપણે લીંબુનો રસ એડ કરશું। तो લીંબુનો રસ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો। તો અત્યારે આપણે હાફ લીંબુનો રસ એડ કર્યો છે। તો કાવામાં લીંબુનો રસ થોડો વધારે જ હોય છે, તેનાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે થોડું આ રીતે આપણે ગ્રેટ કરેલું આદુ પણ એડ કરશું। તો કાવો પીતી વખતે આ રીતે આદુનો બાઈટ આવશે તો તે ખૂબ જ ટેસ્ટી લાગશે। હવે આપણે બનાવેલા કાવાને આ રીતે કપમાં ગાળીને લઈ લેશું।
તો આપણો ગરમા ગરમ ગિરનારી કાવો તૈયાર છે. તેને થોડો આપણે આ રીતે ચમચીથી મિક્સ કરી લેશું, જેથી કરીને તેમાં આપણે લેમન જ્યુસ, મીઠું અને સંચળી એડ કર્યા છે તે બરાબર મિક્સ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમને આ ગરમા ગરમ ગિરનારી કાવાની રેસીપી પસંદ આવી હોય તો આ ઠંડીમાં તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ.